આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે. જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર. કરુણા પ્રયાસ અને સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે સેન્ટર શરૂ થયા. સુરતમાં પતંગના તેજ દોરાથી ઈજાગ્રસ્ત થતા મૂંગા પક્ષીઓની સારવાર માટે સામાજિક સંસ્થાઓ દ્વારા સેવા કરવામાં આવી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં સેન્ટર બનાવીને સામાજિક સંસ્થાઓ સેવા કરી રહી છે. આ વર્ષે બર્ડ ફ્લૂનો ખતરો હોવાના કારણે સેવા કરનારને પીપીઈ કીટ પહેરીને સેવા કરવાની ફરજ પડી રહી છે. કોરોના સંક્રમણ હોવાથી માસ્ક પણ પહેરવાની ફરજ પડી રહી છે. વળી સેવા કરનારાઓએ દર વખત કરતાં આ વખતે વધુ તકેદારી રાખવી પડી રહી છે. પક્ષીઓની સારવાર કરનાર તબીબો પર ખતરો વધુ હોવાથી સેન્ટરમાં પીપીઈ કીટ સહિત પહેરી રાખવી પડતી હોવાથી મુશ્કેલી વચ્ચે પણ સેવા યથાવત રાખી રહ્યા છે. કબૂતર વધુ ઈજાગ્રસ્ત થાય છે. દર્શન દેસાઈ પ્રયાસ ટીમના સભ્યએ જણાવ્યું હતું કે દર વર્ષે પક્ષીઓની સેવા કરવાનું કામ કરીએ છીએ, પરંતુ આ વખતે બર્ડ ફ્લૂના ખતરાને લઈને કીટ પહેરીને તથા તકેદારી રાખીને સેવા કરવામાં આવી રહી છે. દર વર્ષ કરતાં આ વખતે લોકોમાં જાગૃતિ વધી હોવાથી હવે પક્ષીઓની ઈજામાં ઘટાડો થઈ રહ્યો છે. કબૂતર મોટા ભાગે વધુ ઈજાગ્રસ્ત થતા હોય છે. સાવચેતી રાખીએ છીએ. ઈજાગ્રસ્ત પક્ષીઓને સેન્ટર સુધી લાવવાનું કાર્ય કરનાર ધ્રુનલ વેરાએ જણાવ્યું હતું કે આ વખતે કોરોના અને બર્ડ ફ્લૂને ધ્યાનમાં રાખીને અમારે માસ્ક પહેરીને તથા સાવધાનીથી ઈજાગ્રસ્ત પક્ષીઓને રેસ્ક્યુ કર્યા બાદ પ્લાસ્ટિકના બોક્સમાં સેન્ટર સુધી લાવવામાં આવે છે. તકેદારી અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કામ કરીએ છીએ. સ્પીડ ન્યૂઝ 17 સુરત. મારું નામ તીર્થ યોગેશભાઈ શેઠ છે. હું છેલ્લા 10 વર્ષથી પ્રયાસ જીવદયા સંસ્થા સાથે જોડાયેલો છું અને છેલ્લા 25 વર્ષથી આ પ્રયાસ જીવદયા સંસ્થા સુરત શહેરમાં ચાલી રહી છે, જેના દ્વારા ઘાયલ થયેલા પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. અમારી સંસ્થા દ્વારા 365 દિવસમાં અમે 1000 કોલ અમને આવે છે. અમે એને ટ્રીટમેન્ટ કરીને અમે એને સારી રીતે સારવાર પૂરી પાડીને અમે પાછા એને રિલીઝ કરીએ છીએ. ગયા વર્ષે જે પ્રમાણે ઉત્તરાયણમાં કોલ હતા એ પ્રમાણે આ વર્ષે ઉત્તરાયણના કોલ અત્યાર સુધીમાં ઓછા આવ્યા છે. હવે પછીનો જે સમય છે કે જે લોકો વિચારતા હતા કે જે સવારે 6 થી 9 ની વચ્ચે જે પતંગ નહીં ચગાવવા, એ બધું બહુ ખૂબ સારી રીતે અવેરનેસ છે સુરત શહેરમાં. અને જે પ્રમાણે રાજ્ય સરકારની ગાઈડલાઈન આવી છે બર્ડ ફ્લૂ માટે, એનો પણ અમે પૂરેપૂરો રાખીએ છીએ કે જે પીપીઈ કીટ પહેરવી, માસ્ક, સેનિટાઈઝર વાપરવું અને જેટલા પણ કબૂતરો આવે એ લોકોના બાસ્કેટને સેનિટાઈઝ કરવા, એ બધું જે રાજ્ય સરકારની એસઓપી હતી એ પ્રમાણેનું બધું ચાલી રહ્યું છે. ના, ડોમેસ્ટિકમાં કબૂતર પણ આવે છે, ઘુવડ પણ આવે છે, ચામાચીડિયું આવે છે, બગલાઓ આવે છે. અને જે અત્યારે ઠંડકના સમયમાં જે બહારથી આવવાના પક્ષીઓ છે, જે આપણા મહેમાનો કહેવાય છે એમ, એ પણ અમુકવાર આવતા હોય છે. એટલે આપણે આપણા જ મહેમાનોને આપણે નુકસાન પહોંચાડીએ છીએ. એટલે આપણે બધા સાથે મળીને એક નાનો એવો પ્રયાસ કરવાનો છે. અમારો હેલ્પલાઇન નંબર છે 9825119081.